નમસ્કાર. વર્તમાનનો યુગ નકલીનો યુગ છે. નકલી ટોલનાકડું, નકલી કચેરીઓ, નકલી અધિકારીઓ, એવું તો આપણે રોજ સાંભળતા જ રહીએ છીએ. પરંતુ હમણાં જ નકલી દવા અને એમાં પણ નકલી ઇન્સ્યુલિનનો જથ્થો પકડાયો છે હૈદરાબાદમાં, તેલંગાણા સ્ટેટમાં. તો જેને પગલે સમગ્ર દેશમાં ખળભળાટ મચી ગયો છે કે આવા જથ્થો ક્યાં ક્યાં પહોંચ્યો છે, ક્યાં ક્યાં વિતરણ થયો છે, ત્યારે જામનગરમાં શું હાલત છે અને આવી નકલી દવાઓથી કેવી રીતે ચેતવું જોઈએ, એ માટે જામનગર કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનના પ્રમુખ હિરેનભાઈ સાંગાણી આપણી સાથે છે. આવો તેમની સાથે વાત કરીએ. હિરેનભાઈ, સ્વાગત છે આપનું. નમસ્કાર મિત્રો. છેલ્લા 3 દિવસથી જે કંઈ પણ ઇન્સ્યુલિનનો ડુપ્લિકેટનું જે પકડ, આખું પકડાણું છે હૈદરાબાદ તેલંગાણા સ્ટેટમાંથી, અને ત્યાંના ડ્રગ કંટ્રોલરે પ્રેસ નોટ પણ જાહેર કરી છે કે આ રીતે ઇન્સ્યુલિનનો આખો જથ્થો ટોટલ 6 હોલસેલરમાંથી ડુપ્લિકેટનો પકડાયેલ છે. અને જે હોલસેલરોએ દિલ્હીની માર્કેટમાંથી 40% ડિસ્કાઉન્ટમાં આખો જથ્થો ખરીદી કરેલો હતો બિલ વગરનો, અને પછી ત્યાંથી હૈદરાબાદથી એમનું વેચાણ કરતા હતા. એટલે અમે 3 દિવસ પહેલાં જેવી માહિતી મળી એ બધું અમારા બધા હોલસેલર રિટેલરને અમારા ગ્રુપ મારફત, વોટ્સએપ મારફત અવેરનેસ માટે તરત મેસેજ મોકલી આપેલા હતા કે ભાઈ આ રીતે કોઈ કાંઈ ખરીદી કરવી નહીં, વધારે ડિસ્કાઉન્ટની કોઈ પણ ઇન્સ્યુલિન હોય અથવા ઇન્સ્યુલિન સિવાયની પણ કોઈ પણ દવાઓ હોય તો એ કોઈ વધારે ડિસ્કાઉન્ટની લાલચમાં ક્યાંયથી પણ ખરીદી કરવી નહીં. અને અમારી માહિતી છે ત્યાં સુધી હજી સુધી કોઈ જામનગરમાં એવું કોઈ ડુપ્લિકેટ ઇન્સ્યુલિનનો કે એવો કોઈ બનાવ બનેલ નથી કે કોઈ માહિતી મળેલ નથી. છતાં પણ અમે લોકોએ અમારા ટોટલી કેમિસ્ટ મિત્રો, હોલસેલરોને બધાને કે ભાઈ આપણે આ પબ્લિકને હેલ્થને લગતો આખો પ્રશ્ન છે, આમાં કોઈ આ મોજ શોખની વસ્તુ નથી, જેથી કરીને આપણે કોઈ હેલ્થ સાથે ચેડા ન થાય એ આપણા બધાની જવાબદારીમાં આવે, વેપારીઓની અને પેશન્ટને અવેરનેસ મળે એ મુજબ તમે બધા આગળ વધજો, પેશન્ટને પણ અવેર કરજો કે ભાઈ ખોટી ડિસ્કાઉન્ટ, વધારે પડતું ડિસ્કાઉન્ટ જો કોઈ આપતું હોય તો એમાં કાંઈ પણ દાળમાં કાણું જે સમજી લેવું જોઈએ દવાઓ માટે. કારણ કે જે કોઈ ફોર એક્ઝામ્પલ કે ઇન્સ્યુલિન, તો ઇન્સ્યુલિને વધારે પડતું ઇમ્પોર્ટ થતા હોય છે બધા, અને વધીને 7-8 કંપનીઓ અત્યારે દવા બજારમાં ઇન્સ્યુલિન માર્કેટમાં વેચતી હોય છે. અને એમાં પણ સરકારનો પ્રાઇસ કંટ્રોલ છે, સરકાર જ એમના ભાવ નક્કી કરે છે. 8% હોલસેલ માર્જિન, 16% રિટેલ માર્જિન આપે છે. અને જો આપણે આ જ વસ્તુ 16%માં પણ કોલ્ડ સ્ટોરેજવાળી ઇન્સ્યુલિન પ્રોડક્ટ કહેવાય દવા કે જે કોલ્ડ સ્ટોરેજમાં રાખવી પડતી હોય, અને એમાં આપણે જો 3-4% તો એ આપણે જે કાંઈ પણ એક્સપેન્સ ગણીએ કોલ્ડ સ્ટોરેજનો, એ બધા વેપારીઓને લાગતો હોય, તો જો આ 12-13% માર્જિન પાછળ વધતું હોય ને આપણા ગામમાં જો કોઈ 20% ડિસ્કાઉન્ટમાં આ રીતે આવી પ્રોડક્ટ વેચતા હોય 20-25% સુધી ડિસ્કાઉન્ટમાં ઇન્સ્યુલિન સિવાયની પણ પ્રોડક્ટનો, તો બધાને આપના માધ્યમથી કહેવા માગું છું, નોબત પ્રેસ ન્યૂઝપેપરના માધ્યમથી, કે આવી કોઈ પણ વધારે પડતી ડિસ્કાઉન્ટવાળી દવાઓ અથવા તો ઇન્સ્યુલિન હોય, હાર્ટની દવા હોય, બીપીની દવા હોય, તો આવા 20% ડિસ્કાઉન્ટમાં લાલચમાં ફસાયા વગર તમે તમારા જે કોઈ પણ રિટેલર હોય કે વર્ષોથી જ્યાંથી તમે બાપદાદા વાપરા ખરીદી કરતા હોય દવાઓની, એમની પાસે જઈને ખરીદી કરો. બાકી બીજું કે ભાઈ ઓનલાઈન ફાર્મસી કે જેમાં આ બધી ચેનલ જે ડુપ્લિકેટની હોય એનો વધારે પડતો એ લોકોનો એમાં પ્રવેશ થતો હોય છે, તો એ ઓનલાઈન ફાર્મસીમાંથી પણ દવા લેવી જવા પણ હિતાવહની આપણા ગામના આપણા લોકલ જે મેડિકલ સ્ટોર હોય એમની પાસેથી આપણે ફિઝિકલ ત્યાં જઈ અને દવાઓ લેવી જોઈએ. અને કાંઈ ખબર ન પડતી હોય તો આપણે કાઉન્સેલિંગથી એમના પાસે બધું સમજી લેવું જોઈએ. ડૉક્ટરની પણ આ બાબતમાં જે કાંઈ ઇન્સ્યુલિનનો બનાવ બનો, કદાચ મારા ધ્યાનમાં છે ત્યાં સુધી આપણા દેશમાં પહેલી વખત ઇન્સ્યુલિન ડુપ્લિકેટ બજારમાં ફરતા હોય એવો આ પહેલો બનાવ બન્યો. અને જે તેલંગાણા રાજ્યના ડ્રગ કંટ્રોલરોએ પણ બહુ સારી એવી મહેનતથી આજે કૌભાંડ પકડી પાડ્યું, એમને પણ અભિનંદન આપણે દેવા જોઈએ. ઇન્સ્યુલિન એવી વસ્તુ છે કે જે ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે યુઝ થતો હોય છે, અને ડાયાબિટીસ દરેક બીમારીમાં ક્યાંક ને ક્યાંક નડતરરૂપ હોય છે.
તો સમજી લો કે નકલી ઇન્સ્યુલિન જે દર્દી વાપરતો હોય તેને કોઈ પણ બીમારીમાં, ડાયાબિટીસ ઉપરાંતની જે કોમોર્બિડ સ્થિતિ હોય એમાં પણ કેટલું નુકસાન થતું હશે. એક રીતે એ અજાણતા હત્યા જેવો જ ગુનો કહી શકાય. ત્યારે આ મુદ્દે જાગૃતતા લાવવા માટે જામનગરમાં આપના એસોસિએશન દ્વારા શું શું પગલાંઓ રિટેલરો સાથે અને જનતા માટે આપ શું શું પગલાં લઈ રહ્યા છો અને બીજું કોઈ આયોજન છે આગામી આપનું કંઈ બેઠકનું કેવું કંઈ? એટલે આપના માધ્યમથી હું જામનગરની જનતાને પણ ચેતવવા માગું છું કે ભાઈ ખોટા ડિસ્કાઉન્ટની લાલચમાં કોઈ પણ દવાઓ કોઈ સ્ટોરમાં મળતી હોય તો તમે પણ એમાં પહેલાં એક વખત ચેક કરો કે ભાઈ આ સીલબંધ દવા જ છે, બિલ સહિત એમની ખરીદી કરો. છતાં એવું તમને લાગતું હોય કે કાંઈ પણ ડાઉટ હોય તમારા ડૉક્ટરને મળો. અને આ જે કાંઈ પણ થાય છે એ વસ્તુ ટોટલી દવાઓ પ્રાઇસ કંટ્રોલમાં છે સરકારના, કે જે કોઈ ઓલી મોજ શોખની વસ્તુ નથી કે આપણે દરાક લઈ લીધી. એટલે અમારું તો એટલું જ કહેવાનું છે કે ભાઈ જે કાંઈ પણ હોય એ તમારા ઓથોરાઇઝ રિટેલર જે આપણા હોય બધા જાણીતા એમની પાસેથી દવાની ખરીદી કરો. અને બીજા નંબરમાં અમારું રેગ્યુલર વોટ્સએપ ગ્રુપ છે કેમિસ્ટનું, એસોસિએશનનું, એમાં અમે બધા અવેરનેસ બાબતે જે કાંઈ પણ આવા અમને સમાચાર મળતા હોય તો અમે જાણ કરતા હોઈએ બધા વેપારીઓને અને રેગ્યુલર મિટિંગો પણ એના માટે ગોઠવતા હોઈએ છીએ. અને આ જે ઇન્સ્યુલિનનો બનાવ બન્યો છે એ બહુ ગંભીર વધારે પડતી બાબત છે અને એમના માટે અમે આગામી દિવસોમાં જનરલ મિટિંગ, એરિયા વાઇઝ મિટિંગનું પણ આયોજન કરવા જઈ રહ્યા છીએ કે જેથી કરીને આપણા કોઈ કેમિસ્ટ ભાઈઓ પણ ખોટી લાલચમાં આવીને ક્યાંય ફસાય નહીં અને કોઈ પેશન્ટને પણ ક્યારેય પણ ડુપ્લિકેટ દવાઓમાં કોઈ જાતનું નુકસાન જાય નહીં, કોઈના હાથમાં ડુપ્લિકેટ દવાઓ જાય નહીં. એટલે અમારું તો બધા વેપારીઓને એટલું જ કહેવાનું કે આપણી ઓથોરાઇઝ ચેનલ જે છે કંપની ટુ સીએનએફ એજન્ટ ડિસ્ટ્રીબ્યુટર અને ઓથોરાઇઝ લોકલ સ્ટોકિસ્ટ એમની પાસેથી દવાઓની ખરીદી કરવી કે જેથી કરીને આપણે આપણા પેશન્ટોને પણ સારી ગુણવત્તાની અને બધી દવાઓ એ પ્રમાણે આપણે આપી શકીએ. એટલે અમારો મોટિવ કન્ટિન્યુ આ એક જ હોય છે. અમારા ગ્રુપના માધ્યમથી પણ અમે આ બધા કહેતા રહેતા હોઈએ છીએ કે ભાઈ ખોટી ડિસ્કાઉન્ટની લાલચમાં ક્યારેય પડવું નહીં. 2% વધારે ડિસ્કાઉન્ટ મળે છે, 2% ઓછું મળે છે, એમાં ક્યાંય લોકલ ઓથોરાઇઝ સ્ટોકિસ પાસેથી બધી દવાઓની ખરીદી કરવી. અને અમારી જનતાને પણ અપીલ છે કે ભાઈ આ ઇન્સ્યુલિનનો જામનગરમાં અત્યારે કંઈ છે જ નહીં, પણ છતાં પણ આપણે ઇન્સ્યુલિન જેવી ડાયાબિટીસને લગતી જે કોઈ દવા છે તો એમના માટે આપણા ડૉક્ટરને પણ મળી લેજો. અને રેગ્યુલર એઝ એ એડવાઇસ તરીકે અમે તમને કહી શકીએ એઝ એ પેશન્ટને કે ભાઈ તમે રેગ્યુલર તમારું ડાયાબિટીસ કંટ્રોલમાં છે કે નહીં એ પણ તમે ચેકઅપ કરાવતા રહો, જેથી કરીને તમને પણ કદાચ ક્યારેક કાંઈ ઇન્સિડન્ટ બને તો ખબર પડે તરત કે આપણો કાંઈ પ્રોબ્લેમ થયો છે અવેરનેસ બાબતમાં. અને અમે આગામી દિવસોમાં અવેરનેસ બાબતમાં એક કેમ્પ કરવાના છીએ અને રિટેલરો બધાની મિટિંગ પણ જનરલ મિટિંગ બોલાવવાના. જનતાને ખાસ અપીલ છે કે દવાઓની ખરીદીમાં ડિસ્કાઉન્ટ જ્યાં વધારે હોય, ખાસ કરીને MRP થી 20% જેટલું ડિસ્કાઉન્ટ જ્યાં હોય ત્યાં શંકાની નજરે જોવું અને ધ્યાન રાખવું. કારણ કે તેથી 15-20% જેટલું ડિસ્કાઉન્ટ કોઈ આપી જ ના શકે, કારણ કે મહત્તમ માર્જિન જ એ છે ત્યારે એ દવાઓ નકલી હોઈ શકે. એ માટે ખાસ કરીને ડિસ્કાઉન્ટવાળી દવાઓમાં અથવા તો એવા મેડિકલ સ્ટોર્સ પર ધ્યાન રાખવું, ચકાસણી કરી અને પછી જ દવાઓની ખરીદી કરવી. જય હિન્દ, જય હાલાત.